હેલો બધા, કેમ છો? મજામાં? હું અર્પિતા ફ્રોમ એ ટુ સિલ્વર લાઇનિંગ. અમે બધા એક શોપિંગ શો લઈને આવીએ છીએ, સમર અફેર ગ્લિટ્સ એન્ડ ગ્લેમ. અમારી પાસે 12+ ડિફરન્ટ વેન્ડર્સ છે, જેની પાસે સારીઝ, લહેંગા, ચોલી, મેન્સવેર, કિડ્સવેર, ગોલ્ડ જ્વેલરી, ડાયમંડ જ્વેલરી, સિલ્વર જ્વેલરી, આર્ટિફિશિયલ જ્વેલરી, ફેશન જ્વેલરી, બધું એક જ જગ્યાએ છે. હોમ ડેકોર પણ છે. તો પ્લીઝ ડુ સ્ટોપ બાય અને શેર ઇટ વિથ યોર ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી. લુકિંગ ફોરવર્ડ સીઈંગ યુ ગાઈઝ June 21st, Windsor, Connecticut, Hilton Garden Inn, 555 Corporate Drive. Namaste. Bye.